ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું પાણીમાંથી પાપડ। તમે ભાતનું વસામણ, ભાતનું પાણી ફેંકી દો છો। આજે આપણે ભાતના પાણીનો ઉપયોગ કરી અને પાપડ બનાવશું। તો એના માટે મેં ભાત બનાવેલા અને ભાત ઓસાવીને જે નીચે પાણી નીકળેલું છે એ પાણીનો જ આપણે ઉપયોગ કરશું। મેં જે તપેલામાં ભાત બનાવેલા એ જ તપેલામાં અત્યારે મેં આ પાણી ઉકળવા મૂકેલું છે। તો આ પાણીને જો તમે ફેંકી દો છો પણ આ પાણી ખૂબ જ ઉપયોગી છે અને આના જે પાપડ બનશે એ ખૂબ જ સ્વાદિષ્ટ અને પોચા રૂ જેવા દાંત વગરના માણસ પણ આરામથી ખાઈ લે એવા સરસ પાપડ બનશે। ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ રાખી અને આપણે આ પાણીને સતત હલાવતા રહેશું। ઉકળતા પાણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું। તો 1 ચમચી મીઠું નાખું છું અને પાપડને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે 1 ચમચી જીરું નાખશું। અહીંયા મેં પોણી વાટકી ભરી અને ચોખાનો લોટ લીધેલો છે। તો ચોખાનો લોટની સ્લરી કરી અને આપણા મિશ્રણમાં નાખશું। તો એક મોટા વાસણમાં હું ચોખાનો લોટ લઈ લઉં છું અને થોડું પાણી નાખી અને ચોખાના લોટની સ્લરી બનાવી લેશું। આમાં આપણે પોણી વાટકી ચોખાનો લોટ લીધેલો છે, પણ પોણી વાટકી ચોખાના લોટથી તમે 100 જેટલા પાપડ બનાવી શકશો। થોડું વધારે પાણી નાખશું। હવે તૈયાર થયેલી સ્લરીને આપણે આ ઉકળતા પાણીમાં નાખશું। એકી સાથે નથી નાખી દેવાનું, થોડું થોડું આ રીતે નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું, નહીતર ચોખાના લોટના ગઠ્ઠા પડી જશે। હવે ચોખાનો લોટ નાખ્યા પછી આ મિશ્રણને બિલકુલ છોડવાનું નથી, સતત આ રીતના હલાવતું રહેવાનું છે। તો તમે જોઈ શકો છો કે માત્ર 2 જ મિનિટમાં આપણું મિશ્રણ ઘટ થવા લાગ્યું છે। આવા જ વેસ્ટમાંથી બેસ્ટના ઉપયોગ તમને મારા વિડીયોમાં મળતા રહેશે। તો મારા વિડીયોને ફોલો કરો અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપને મારો વિડીયો શેર કરતા રહો। ચોખાનો લોટ નાખ્યા પછી તળિયા સુધી ચમચો ફેરવીને આ રીતે હલાવવાનું છે, નહીતર ચોખાનો લોટ તરત તળિયે બેસી જાય છે અને આપણા પાપડમાં બળેલાની સુગંધ આવશે। એટલે ચોખાનો લોટ નાખ્યા પછી આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને માત્ર 5 જ મિનિટમાં તમે જોઈ શકો છો આપણું મિશ્રણ ઘટ થઈ ગયું છે। હવે 2 થી 3 મિનિટમાં આપણું પાપડ માટેનું મિશ્રણ કમ્પ્લીટ તૈયાર થઈ જશે। હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ ખૂબ જ સરસ ઘટ થઈ ગયું છે। હવે આ મિશ્રણને આપણે વધારે કલરફુલ બનાવશું। તો આ મિશ્રણને આપણે 3 પાર્ટમાં ડિવાઈડ કરી લેશું। હવે જે આપણે તપેલીમાં કાઢેલું છે એમાં ઓરેન્જ ફૂડ કલર નાખશું। ઓરેન્જ ફૂડ કલર થોડો લીધેલો અને તેમાં પાણી નાખીને આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે। જો તમે એમાં ફૂડ કલર નાખશો તો ગઠ્ઠો જામી જશે, એટલે આ રીતના પાણીમાં મિક્સ કરીને પછી જ મિક્સ કરવાનું છે। તો ફૂડ કલર આપણે નાખી દીધા પછી ચમચીની મદદથી મિક્સ કરી લેશું। કેટલો સરસ ઓરેન્જ કલર આવી ગયો છે। એવી જ રીતના આપણે જે બીજો પાર્ટ લીધેલો છે એમાં ગ્રીન ફૂડ કલર નાખશું, પણ મેં થોડું પાણી નાખી અને મિક્સ કરી લીધું છે। ગ્રીન ફૂડ કલર મિક્સ કરી દેશું અને એને પણ ચમચીની મદદથી મિક્સ કરી લેશું। હવે આપણા તિરંગા કલર તૈયાર છે। આ તપેલામાં છે વ્હાઈટ, એ આપણે એમ જ વ્હાઈટ રહેવા દેશું, એટલે આપણો તિરંગો કલર તૈયાર થઈ ગયો છે। હવે આ મિશ્રણ ઠરતા થોડું વધારે ઘટ થશે, તો હવે આપણે પાપડ બનાવી લેશું। મેં આ રીતના પ્લાસ્ટિક શીટ લીધેલી છે, તો પ્લાસ્ટિક શીટ પાથરી દીધી છે। આ રીતના પ્લાસ્ટિક શીટ આવે છે, પ્લાસ્ટિક શીટનો ઉપયોગ કરો તો પાપડ તરત જ ઉખડી જાય છે। તમે કોટનના કપડામાં પણ કરી શકો છો, પણ જો કોટનના કપડામાં કરો તો નીચે તમારે કાપડ સુકાઈ ગયા પછી કપડું ભીનું કરી અને પાપડ ઉખેડવાના રહેશે, એટલે બને ત્યાં સુધી આ રીતના પ્લાસ્ટિક શીટનો ઉપયોગ કરીને જ આ પાપડ બનાવવાના। તો પ્લાસ્ટિક શીટ આપણે આ રીતે પાથરી દીધી છે। તો એકલા વ્હાઈટ કરવા હોય તો તમે આ રીતના નાખી અને ફેલાવી શકો છો। આ રીતના ચમચાની મદદથી ફેલાવતું જવાનું અને પાપડ બનાવતા જવાના। અને જો કલરફુલ પાપડ બનાવવા હોય તો આપણે આ રીતે કરી શકીએ છીએ। આ જ રીતે આપણે બધા પાપડ બનાવી લેશું। તો સુકાયા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ પારદર્શક પાપડ આપણા બન્યા છે। આ રીતના કલરફુલ પાપડ બને છે। તો હવે આપણે પાપડ તળી લેશું। તો તમે જોઈ શકો છો આપણે અડધી વાટકીથી પણ ઓછો લોટ લીધેલો। આજ પછી ક્યારેય પણ તમે ભાતનું પાણી નહીં ફેંકો, તો આ રીતને ભાતના પાણીમાંથી જ પાપડ બનાવો। એકદમ ટેસ્ટી અને સ્મૂથ પોચા એવા પાપડ તૈયાર થાય છે। તો તૈયાર છે પાણીમાંથી બનતા પાપડ। તમે જોઈ શકો છો આપણે સફેદ કેસરી અને લીલા પાપડ બનાવેલા છે। એકદમ સ્મૂથ એવા પાપડ તૈયાર થયા છે। હાથમાં લેતા જ ભૂકો થઈ જાય, તમે હાથ અડાડોતા ભૂકો થઈ જાય એવા પાપડ સરસ તૈયાર થયા છે। અને તમારા ફ્રેન્ડ સર્કલને ખાસ તમે આ શેર કરજો। આ નવી જ રીત છે પાપડની।
તો આ જ રીતે બનાવો અને મને કમેન્ટમાં જણાવો કે આપને મારી આ પાપડની નવી જ રીત કેવી લાગી. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.